नमस्कार विद्यार्थी मित्रों, अल्फा विद्या संकुल तराड़ा ऑनलाइन एजुकेशन में आपनु हार्दिक स्वागत है। हवे आपणे छेल्ले कंईक कीधुं तो कि भाई 5.1 ना जे प्रश्न पहेलो ने बीजो दाखलो थी कम्प्लीट करवानो रहेशे, तो तमे हूँ मानु त्यां सुधी बधाय नहीं दाखलामां कंई तकलीफ पड़ी नहीं होय। शुं काम? तो कि जेने उदाहरण व्यवस्थित रीतना समझा अने सूत्र जेने व्यवस्थित समझ्युं छे एमां एने कोईने तकलीफ पड़वानी नहोती। चलो हवे तो कि जे प्रश्न नंबर 3 छे એમાં આપણે આગળ વધવાનું છે। ત્યારે મેં કીધું હતું કે ભાઈ એમાંથી અમુક જે એક દાખલો મેં તમને અહીં લીધો છે એ પહેલો દાખલો અહીં તમને હું કમ્પ્લીટ કરું, ભાઈ એમાં કરવાનું કામ શું છે? તો કે જો તમને અહીંયા કંઈક ચોરસ બોક્સ કરીને આપ્યો અને ખાલી જગ્યા આપી, તો એ જે બોક્સ છે એ ખાલી ખાના તમારે પૂરવાના છે। તો તમને એક દાખલો અહીં ગણાવી દો, બાકીના જે 3 અથવા 4 દાખલાઓ છે એ તમારે હોમવર્કમાં કમ્પ્લીટ કરવાના રહેશે। ચાલો જોઈએ। તો કે જો અહીંયા પ્રથમ પદ એ બરાબર 2 છે, જો પછી એના પછીનું પદ નથી આપેલું અને છેલ્લે આપેલા છે 26, તો હું એવું કહી શકું કે આ પ્રથમ પદ છે તો આપણું વ્યાપક સૂત્ર હતું a + d અને a + 2d, બરાબર આ પ્રકારનું કંઈક પદ હતું। તો હવે જો મારી પાસે a છે પરંતુ a + dમાં આપણી પાસે કઈ વસ્તુ નથી, પરંતુ જે ત્રીજું પદ છે a + 2d વાળું એ જો 26 આપેલું છે, તો હું એમ કહી શકું કે a + 2d એના બરાબર 26। એવું શું કામ? તો કે ત્યાંથી મને ડીની કિંમત મળશે, જેથી કરીને તમને તફાવત ખબર પડે। ચાલો a = 2, તો a = 2 મૂકા, 2d એના બરાબર 26, તેથી 2d = 26માંથી 2 જશે એટલે 24, તેથી d = ઓકે 12। તો મને ખબર પડી કે ભાઈ તફાવત છે એ 12 છે। તો હવે અહીંયા હવે જો તમે ડાયરેક્ટ અહીંયા કિંમત મૂકશો તોય ચાલશે, જ્યાં a + d છે ત્યાં તમે કિંમત મૂકી દો a = 2 અને d = 12, તો 12 ને 2 = 14 મળી જશે। અથવા તો એમ ન કરવું હોય અને ડાયરેક્ટ જવું હોય તો 2માં 12 ઉમેરો એટલે ડાયરેક્ટ 14 મળી જશે। પરંતુ નિયમ પ્રમાણે જઈએ હવે બીજું પદ a + d થશે, તેથી a = 2, d = 12, ને ટોટલ થશે 14। આમ જે ખાલી જગ્યા છે ત્યાં આવશે 14। તો આ રીતના આપણે આગળ વધવાનું છે, બાકીના જે 3-4 દાખલાઓ છે એ તમારા માટે હોમવર્કમાં, બરાબર? ચાલો હવે તો કે જો આવો ચોથો દાખલો હતો એ આપણે આના પહેલાં જે 2-3 લેક્ચર પહેલાં આપણે જોયા હતા ઉદાહરણો એના જેવો જ દાખલો છે કે સમાંતર શ્રેણી 3, 8, 13, 18નું કેટલામું પદ 78 રહેશે। ચાલો જોઈએ। સૌથી પહેલું કામ દર વખતે શું કરે તો કે શ્રેણી લખીએ 3, 8, 13 અને 18। ચાલો આ કમ્પ્લીટ। ચાલો પ્રથમ પદ તો કે a = 3, તફાવત d = 8 - 3 એટલે 5। ચાલો આ 2 કમ્પ્લીટ। અને ધારો કે nમું પદ એટલે anમું પદ હશે 78, આપણે ખબર નથી કેટલામું છે, આપણે એ મેળવવાનું છે, તેથી an = a + n - 1 × d। ચાલો an = તો કે 78, a = 3, એને આપણે મેળવવાના છે અને d = 5, તો 78 3 + 5n - 5, તેથી 78 = 5n - 2, તેથી હવે ડાયરેક્ટ કામ કરું છું 5n = 80, -2 જે આ બાજુ હશે પ્લસ થશે 78 ને 2 = 80, n = 80/5, તેથી n = 16। આમ 16મું પદ 78 થશે। ચાલો આજે આગળ દાખલો ગણો તો એના જેવો જ છે, એટલા માટે થોડીક સ્પીડ રાખી અને આ રીતના એનું સાદુરૂપ થાય, પણ ફરજિયાત આ લીટી છેલ્લે લખવી જ, બરાબર? કેમ કે એનો અડધો માર્ક ક્યારેક ગણાઈ જાય છે।
चलो समांतर श्रेणी में पदों की संख्या शोधो। हवे तो के आनी अंदर शू कीधु तो के आमा केटला पदों आवेला छे तो के जो बे उदाहरणो छे एटले के बे दाखलाओ छे तो आनी अंदर केटला पदों आवेला छे ई आपणे एने कहेवानुं छे। चलो पहलू पद तो के ए बराबर सात डिफरन्स डी बराबर तो के तेर माइनस सात એટલે કે છ અને છેલ્લું પદ એનું પદ છે 205 તો હવે હું કામ કરશું તેથી એન બરાબર એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી તો કે એન બરાબર 205 એ એટલે 7 એન ખબર નથી ડી એટલે 6 205 બરાબર 7 વત્તા 6n માઇનસ 6 તેથી 205 બરાબર 6n પ્લસ 1 તો 6n બરાબર 204 તો n બરાબર 204 પાંગા 6। ચલો ભાગાકાર કરી લે 6 3 18 2 4 એટલે કે એન બરાબર 34। આમ આ શ્રેણીમાં એટલે કે સમાંતર શ્રેણીમાં કુલ 34 પદો હશે। ચાલો એના પછીના દાખલામાં તો કે 18 છે 15 પૂર્ણાંક અને એક દુત્યાંશ અને 13 છે અને માઇનસ 47। ચલો એ બરાબર છે 18। ચલો ડિફરન્સ ગોતવાનો છે તો કે 15 પૂર્ણાંક એક દુત્યાંશ માઇનસ 18 તેથી ડી બરાબર 15 બે 30 30 ને 31 ભાંગ્યા 2 માઇનસ 18 તેથી ડી બરાબર 31 માઇનસ 36 ભાંગ્યા 2 તેથી ડી બરાબર માઇનસ 5/2। ચાલો અને છેલ્લું પદ છે માઇનસ 47 તો એન બરાબર એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી માઇનસ 47 એના બરાબર એ એટલે 18 એન માઇનસ 1 ડી એટલે માઇનસ 5/2 માઇનસ 47 18 માઇનસ 5n/2 પ્લસ 5/2 માઇનસ 47 માઇનસ 18 માઇનસ 5/2 માઇનસ 5n/2। ચાલો આનું સાદું રૂપ 8 × 7 15 15 ને 1 માઇનસ 65 માઇનસ 5/2 માઇનસ 5n/2। ચાલો ચાલો જો આ રીતના 65 2 130 પણ કેવા આવશે તો કે માઇનસ અને અહીંયા માઇનસ 5 એને ભાંગ્યા તો કે 2 બંને જગ્યાએથી છેદમાંથી 2 કેન્સલ હવે માઇનસ 135 બરાબર માઇનસ 5n તો કે n બરાબર 135/5। ચાલો હવે તો કે જો આ માઇનસ માઇનસ સામે સામે કેન્સલ થાય હવે બધી નાની નાની બાબતો છે એ કોઈ ક્લિયર કરવાની જરૂર નથી તો કે એન બરાબર 135/5 તો કે એન બરાબર મળશે 27। આમ આ સમાંતર શ્રેણીમાં કુલ
सत्यावीस पदों हशे। जो आनु मात्र साधू रूप ज अघरू से बराबर। जो फरी पाछो वक्त समझी ले तो के जो पहलू पद तो के 18 और डिफरन्स गोतवा थोड़ो अघरो पड़ता शू काम तो के 15 पूर्णाक एक द्वितीयांश होतु। तो मैं शूँ कहूँ तो कि मिश्र पूर्णाक में मैं सादा अपूर्णाक में फेरूँ तो 15 बे 30 30 ने 31 ने जेद में बे माइनस 18 अँ लसा बे आश् एट 18 बे 36 31 माइनस 36 भाईगा बे एट मन डी बराबर मैं माइनस 5 छेद में बे। हवे तो कि एनमू पद तमने माइनस 47 खबर है पची आ सूत्र में बधी किंमतों मूकी दे बधी किंमतों मुकाई जाए एटले थोड़ूक सादुरूप टफ पड़ से पण थोड़ूक मेहनत कर दो एटले अँ मैं मन माइनस 130 माइनस 5 भाईगा बे छेद में बने बाबती बे कैंसल माइनस 135 माइनस 5 तो एन की किंमत मन डायरेक्ट एन बराबर 27 मिली गई। तो आज बे दाखलाओ था आम जो आखा बोर्ड में बधाए अलग अलग रीतना दाखलाओ है एटला माटे ज मैं आखू आ कलेक्शन भेगू कर्युं। एटले चलो हवे एमां एक वक्त नजर नाखी लो पछी आपणे आगळ वधीए। चलो तो हवे आपणे छेल्ले जे अटका था न्याती आगळ पण एक वस्तु कहता भूलाई गयो कि आ स्वाध्यायमां तो के जो पहेलो बीजो त्रीजो चौथो पांचमो छठो सातमो आठमो नवमो ई रीतना छेल्ले 15 सुधी जे प्रश्न छे अमुक छेल्ले जे कट थई गया छे पण 15 सुधी प्रश्न आपणे सोल्व करवाना रहेशे। एमांथी बे दाखलाઓ છઠ્ઠો અને સાતમો આપણે પ્રશ્ન પૂછ્યા સ્વાધ્યાય 5.2। હવે એની અંદર વાત કરીએ કે આ વરી પાછો જે આપણે દાખલો આગળ ગણ્યો હતો એના જેવો જ છે, પરંતુ આ મને એક વખત કોઈ વિદ્યાર્થી વોટ્સઅપમાં મોકલો હતો થોડોક સમય પહેલાં કે જે કદાચ ટ્યુશનમાં જતો હોય છે અને ન્યા કદાચ એને ખબર નહીં પડી, તો એટલા માટે આ દાખલો લીધો, બાકી હું આ હોમવર્કમાં દાખલો આપવાનો હતો। ચાલો આની અંદર શ્રેણી આપેલી છે 11 8 5 2। ચાલો એની અંદરથી સૌથી પહેલાં પ્રથમ પદ તો કે એ બરાબર 11 ડિફરન્સ 8 માઇનસ 11 એટલે કે -3 અને એનું પદ આપણે દર વખતે ધારીએ છીએ, ધારો કે એ એનું પદ બરાબર -150 છે, તેથી એન બરાબર એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી। એનનું પદ -150 એ એટલે 11, એન ખબર નથી એટલે એન માઇનસ 1 અને ડી એટલે -3। -150 11 -3n +3 તો કે જો માઇનસ છે -3 છે અંદર વારાફરતી ગુણાશે -3 × n એટલે -3n -3। ચલો -150 એના બરાબર -150 -14 બરાબર -3n, તેથી -164 બરાબર -3n, તેથી n બરાબર 164/3। અહીં એનની કિંમત પૂર્ણ સંખ્યા નથી માટે -150 એ આપેલ સમાંતર શ્રેણીનું કોઈ પદ હશે નહીં। ચાલો ફરી એકવાર ફટાફટથી સમજી લઈએ કે જો આની અંદર છે શું, કે મોટાભાગના ભૂલ ક્યાં કરે તો કાંઈ સાદુરૂપમાં, જો સાદુરૂપમાં ખાસ ધ્યાન દેજો કે જો તમે 11ને પહેલાં લઈ આવો તોય કંઈ વાંધો નથી, પણ મોટાભાગના છોકરા આજે -3 જેને આઈ પહેલાં લઈ આવે, -3ને લઈ આવે એટલે અહીં સીધો છેદ ઉઠશે બરાબર, એટલે અહીંયા જ છેદ ઉઠશે એટલે -5 એટલે 50 વધશે, વળી પાછા 11ને આ બાજુ લઈ આવશે એટલે તો કે
एक वस्तु याद रखो कि अँ माइनस त्रण है ये आ पद साथ गुणायेला है और भेगू आखू पद से प्लस थी है एट तुम माइनस त्रण ने कोई दी सीधा आ बाजू लई सको नहीं फरजियात प्लस के माइनस थी जे प्लस के आखू पद से बे अलग अलग पद बे प्लस थी जोड़ेला है तो का तो तुम आ प्लस वाला पद ने आ बाजू लो अथवा तो आखा पद ने आ बाजू लो नहीं कि एकला माइनस त्रण आ बाजू आ एक खास ध्यान रखो पची तो अग्यार तब आ बाजू लो तो सादरूप तब आप सकसो पर माइनस त्रण ने लै आना नहीं पे माइनस त्रण जो अंदर गुणा से पची एनु सादरूप अपाशे अँ एन किंमत मळशे अने हमणां ज कीधुं के जो अपूर्णाक मळे कोई छेद न उड़ता हो तो त्यारे ज कही देवानुं रहेशे कि आ भाई आ माइनस 150 थी आनुं कोई पद नहीं। चलो एना पछी दाखला नंबर 7 तो कि समांतर श्रेणीनुं 11મું पद 38 छे जो एक एक डिटेल लगता जाए अग्यारमू पद 38 छे अने 16મું पद 73 छे तो 31મું पद बराबर केटला आवो कंईक प्रश्न छे। चलो हवे आने गाणितिक भाषा में लखीए तो कि 11મું पद तो ए 11 ई तमने 38 आपेला छे ए 16 એટલે 16મું પદ છે એ 73 છે હવે એ 11 તો આનું એ પ્લસ 10d જો હવે ડાયરેક્ટ લખું છું અહીંયા જે હોય એના કરતાં ડી પાસે એક ઓછો હોય બરાબર એ આપેલા છે 38 એ 16 તો એ પ્લસ 15d એના બરાબર 73 હવે બેને ક્રમ આપી દો સમીકરણ 1 અને 2 समीकरण एक अने समीकरण बेनो लोप लेता। चलो हवे ई काम तमारो होमवर्क में बराबर हवे न्याथी तमने ए नी किंमत मळी जशे लोप लेशो एटले अने डी नी किंमत मळी जशे आ बे थई जाय एना पछीनुं काम शू तो के ए 31 एटले के 31મું पद गोतवानुं छे तो ए प्लस 30d આ સૂત્ર મૂકશો અહીંથી તમને જે એની કિંમત મળી હોય અહીંયા મૂકવાની રહેશે ડીની કિંમત જે મળી હશે અહીં મૂકશો એટલે 31મું પદ તમને અહીંથી મળી જશે ખબર પડી જો આ લોપની રીત હું બાકી રાખું કેમ કે આપણે આગળના દાખલામાં ઘણી રીતના આપણા ગણ્યો હતો દાખલો ત્યાંથી તમને એ અને ડીની કિંમત મળી ગઈ એને સાચવીને મૂકી દો અહીં તમને પૂછ્યું હતું 31મું પદ કયું હશે તો બસ આમાં એ કિંમત મૂકી દેશો એ અને ડીની એટલે દાખલો અહીંયા કમ્પ્લીટ। चलो एक वक्त जोई लियो पछी आपणे नवा लेक्चर में कंईक नवी बात करिए। चलो तो एने थोड़ो घणो सोल्व करी ज नाखीए ए प्लस 10d 38 ए प्लस 15d एना बराबर 73 तो कि 5d माइनस 5d बराबर तो कि 73 माथी 38 बात करशो अने जे मळशे अहींथी पेला डी नी किंमत मळी जशे डी नी किंमत जे मळे एने कोई पण एक समीकरणमां मूकवानी रहेशे बराबर अने न्याथी तमने पछी ए नी किंमत मळशे। चलो ए नी किंमत थई जाय ई बेने साचवीने मूकशो पछी ए 31 बराबर ए प्लस 30d એ અને d ની કિંમત અહીં મૂકવાની રહેશે। ચાલો તો આ જે દાખલાઓ છે એ અહીં સુધી જોજો અને ફરી પાછા નવા લેક્ચરમાં આગળ વધશું।